હું કીધું સરા તે આ 12वीમાં ફેલ થઈ ગયો તે મારા ગામમાં હે તો ઓદો ગલાડ દેડજો મારા ગામમાં નાક કપાડી દેડી દે ગામને ચારમન કમે હોંગા તારા સોરો ફેલ થઈ ગયું તો હું ગામમાં ફરીશ નહીં હકુંગા ને તો એક કામ કર સાનો મને ઉઠ ને અહીંયા ઘેર છોડી દે ચાલ નકળ જો હો કે ઉઠીને કે જાય હું સમજે તારો બાપ એવો એમ એવો એમ કહેતો હોય તો હું વાત કરે એક જ વખતે ફેલ થઈ ગયો કે ઘેરમાં જઈને આગ થોડો દઈ જાય રાખીને આગ લગાડી દઈએ ઘરમાં તો ભણ્યો નહીં ભણ્યો તો બસ ભણ્યો તો પછી ફેલ થઈ ગયો હું તારી ગલતી આ ગામ જે ચાર મન કહે કે આણંદ પોતે સોરો 10-15 વખત ફેલ થઈ ગયા તો કહેતા રહી ચાર મન વાત કરી નહીં સાંભળવી ને મારે કેવું સાંભળરા જંડર સોરો પાસ થાય તંડર એને કઈ દિક્કત નહીં ચલો સોરો મોરી નીકળી ગયા પણ સોરો જંડર ફેલ થાય તંડર હું એને દિમાગ થોડોક માસૂમ આવે તો એમનો અવળા ફવળાથી વિચાર આવે કે અમે ઘેરવાળો હું કહી દીંગા અને પેલો કહી દઈએ ફલન પછી હું ગલત કદમ ઉઠાડી દઈએ સોરો પછી ગલત કદમ તો ઉઠાડી દો મારે તો લીવાન દેવા પડી જાય નહીં તારો બાપ તો હાથે ટેન્શન ન કેલે મોર હાથ તો નહીં મસ્કાઈ રહેજો જંડર સોરો ફેલ થાય તંડર હાથ તો પહેલા ઘેર સોરો હું સોચે કે મારા ઘેરવાળા મેં હાથ આલી ને ઘેરવાળા પાસે હાથ ધોઈ સોરા ભાઈ પડી જાય પછી સોરાનો દિમાગ તો ઉલટો ઉલટો ચાલવાનો છે ને આ સ્કૂલમાં જ ફેલ થઈ ગયો અસલ જિંદગીમાં થોડો ફેલ થઈ ગયો પાછો ભરાડે પાછો પાસ થઈ જાય હું કઈ દિક્કત છે એનામાં કઈ દિક્કત નહીં બસ બીજી વખત મહેનત કરીને અચ્છો ખાસો બનાવી દો પાછો હું પાછો હું બીજા પાછા હતા વગરે પાછો હા યો કે બાપે સોરો વગાડવા વાળી વાત કરે સોરો વગાડવા વાળી વાત નહીં કરતો સોરો દિમાગ થોડોક માસૂમ આવે એટલે થોડોક ઇજ્જત થકી પૈસા આવણો થોડોક નરમ થકી પૈસા આવણો આપણે કાંટા કાંટા પાસે જમાય નહીં તો કાઢી એમ